આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો સારો લાગે તો લાઇક શેર ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમારી માટે દરરોજ અપલોડ કરી શકું એટલી મદદ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું સાવ મફત છે. બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક કોઈ વાહન કે પશુના વિડીયો જોવા હોય તો આ વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી તમારે જે વસ્તુ લેવી હશે તે મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. હમીરભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી ફર્ગુસન 241 DI ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2018-19ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. હમીરભાઈને પહેલાં ફોન કરી લેજો. બાકી બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ પણ બધું કમ્પ્લીટ છે. લાઇટ એકદમ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી સારા. ડોક્યુમેન્ટ ટ્રેક્ટરના કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટાયરની વાત કરું તો ટાયર પર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો 60% ઉપર ટાયર છે. બાકી ટ્રેક્ટરની ફૂલ જવાબદારી. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 4,85,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને ચોટા ગામે જોવા મળશે. વિડીયો નીચે હમીરભાઈના 99743 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.